હેલો ફ્રેન્ડ્સ, હર્ષના કિચન મેનુમાં તમારું સ્વાગત છે। હવે વરસાદની મોસમ ચાલુ થઈ ગઈ છે અને વરસાદની મોસમ એટલે અમેરિકન મકાઈની મોસમ કહેવાય। બજારમાં તમને અત્યારે મકાઈ વધારે પડતા જોવા મળતા હોય છે અને લોકો અત્યારે મકાઈ વધુ ખાવાનું પ્રિફર કરતા હોય છે। તો આજના સ્પેશિયલ મેનુમાં મકાઈની ટિક્કી, જેને મકાઈની કટલેટ પણ કહેવાય, તે બનાવીશું। પરંતુ તે પહેલાં મારા વિડીયોને લાઇક કરવાનું અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। મકાઈની ટિક્કી બનાવવા માટે મેં અહીંયા 2 અમેરિકન મકાઈ લીધા હતા અને તેના દાણા અલગ કરી અને એને ક્રશ કરી લીધા છે। દાણાને એકદમ ઝીણા ક્રશ નથી કરવાના, થોડા અધકચરા ક્રશ કરીશું। ત્યાર પછી તેમાં 1 વાટકી જેટલું લીલું કેપ્સિકમ ઝીણું સમાર્યું છે તો તેને ઉમેરી દઈશું। પછી તેમાં 1 વાટકી જેટલી ઝીણી ડુંગળી સમારી લીધી છે તો તેને ઉમેરી દઈશું। પછી તેમાં 1 વાટકી જેટલું ઝીણું સમારેલું ગાજર ઉમેરીશું। તમે એમાં કેબેજ, યલો કેપ્સિકમ, રેડ કેપ્સિકમ, ટોમેટો વગેરે જેવા બીજા કોઈ શાકભાજી પણ ઉમેરી શકો છો। ત્યાર પછી તેમાં 1 ચમચી જેટલું લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને તમે તીખું જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે તમારે મરચું ઉમેરવાનું રહેશે। પછી એમાં 1 ચમચી જેટલું આદુની પેસ્ટ ઉમેરીશું। પછી તેમાં અડધી ચમચી જેટલો મરીનો પાવડર ઉમેરીશું। પછી તેમાં 1 નાની ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું। પછી તેમાં અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું। પછી એમાં 1.5 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરીશું, કારણ કે અમેરિકન મકાઈ થોડા સ્વીટ હોય છે એટલા માટે મેં ચીલી ફ્લેક્સ થોડા વધારે ઉમેર્યા છે। ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું। હવે ત્યાર પછી તેમાં 1 નાની ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું। પછી એમાં 5 થી 6 ચમચી જેટલી લીલી કોથમીર ઝીણી સમારેલી ઉમેરીશું, જે મેં પહેલેથી જ ધોઈ અને ઝીણી સમારી લીધી હતી। હવે અમેરિકન મકાઈમાં થોડું પાણીનું મોઇસ્ચર હોય છે એટલા માટે બાઇન્ડિંગ માટે 4 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું। હવે ત્યાર પછી તેમાં 2 ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરીશું અને ચોખાનો લોટ ઉમેરવાથી ટિક્કી થોડી ક્રિસ્પી બનશે અને એનો ટેસ્ટ એકદમ સરસ આવશે। હવે આ બધું વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને આ મિક્સ કરતી વખતે એમાં પાણીનો બિલકુલ પણ ઉપયોગ કરવાનો નથી, કારણ કે મકાઈમાં પાણીનું મોઇસ્ચર હોય છે એટલા માટે। હવે આ બધું મેં બરાબર મિક્સ કરી લીધું છે, પરંતુ હજુ મને બેટર થોડું ઢીલું લાગે છે એટલા માટે ફરીથી એમાંથી 3 ચમચી જેટલો ચણાનો લોટ અને 2 ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરીશું। અને તમે અહીંયા 1 વાટકી જેટલો ચણાનો લોટ અને અડધી વાટકી જેટલો ચોખાનો લોટ લેશો એ તમારું પરફેક્ટ માપ થઈ જશે। હવે આ બધું બરાબર મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો મેં અહીંયા ટિક્કીનું બેટર બનાવીને રેડી કરી દીધું છે। હવે એક ટિક્કી બનાવી લઈશું અને એને ચેક કરી લઈશું અને એમાંથી આપણે થોડો લુવો લઈશું અને 2 હથેળીની મદદથી ગોળ કરી અને એને ચપટ કરી લઈશું અને તમે જોઈ શકો છો અહીંયા એકદમ ઇઝીલી ટિક્કી બની અને રેડી થઈ જાય છે। હવે તમે જોઈ શકો છો મેં અહીંયા ટિક્કી બનાવી અને રેડી કરી દીધી છે। મેં અહીંયા થોડી ગોળ ટિક્કી વાળી છે અને થોડી આપણે ગુજરાતી કટલેટ બનાવીએ છીએ તેવી ટિક્કી બનાવી અને રેડી કરી દીધી છે। તમે એને સ્ક્વેર, ટ્રાયેંગલ જેવા પણ શેપ આપી શકો છો। તો ચાલો હવે એને ફ્રાય કરી લઈશું। તો તેના માટે મેં અહીંયા પેનને પહેલેથી જ ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધી હતી અને આપણે એને ડીપ ફ્રાય નથી કરવાની, આપણે એને ફક્ત શેલો ફ્રાય કરીશું। પેન ગરમ થઈ જાય ત્યાર પછી એમાં 5 થી 6 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલને પણ ગરમ થવા દઈશું। હવે તમે જોઈ શકો છો તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં પેનમાં જેટલી ટિક્કી આવે તેટલી ઉમેરી દઈશું અને એને ફ્રાય થવા દઈશું। અને હા, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ટિક્કી ફ્રાય કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે। તમે લો રાખશો તો ટિક્કી ઉપર બધું તેલ ચડી જશે અને તમે હાઈ રાખશો તો ઉપરથી તો ટિક્કી ફ્રાય થઈ જશે પરંતુ અંદરથી કાચી રહી જશે। લગભગ અડધી મિનિટ જેવું થઈ ગયું છે પરંતુ ટિક્કી હજુ ફ્રાય નથી થઈ, તો ચમચી વડે આપણે એને ઉપરથી થોડું તેલ લગાવી દઈશું, જેથી ટિક્કીને આપણે બીજી બાજુ પલટાવશું ત્યારે ટિક્કી પેનમાં ચોંટી નહીં જાય।
હવે 1 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ટિક્કી એક બાજુથી ગોલ્ડન બ્રાઉન કલરની ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે બધી ટિક્કીને બીજી બાજુ ફ્રાય થવા માટે પલટાવી દઈશું. હવે ટિક્કીને બીજી બાજુથી પણ ફ્રાય કરી લઈશું અને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. લગભગ 1 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે તમે જોઈ શકો છો ટિક્કી બીજી બાજુથી પણ ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે એને એક પ્લેટમાં ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈશું, જેથી વધારાનું તેલ ટિશ્યુ પેપર ઉપર ઓબ્ઝર્વ થઈ જાય. અને એવી જ રીતે બાકીની ટિક્કી પણ ફ્રાય કરી લઈશું. હવે તમે જોઈ શકો છો આપણી ટિક્કી એકદમ પરફેક્ટ ફ્રાય થઈ ગઈ છે અને બધી બાજુથી એક સરખી અને વ્યવસ્થિત ફ્રાય થઈ છે અને એકદમ ક્રિસ્પી પણ બની છે ને એકદમ ટેમ્પટિંગ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બની છે. તો ચાલો હવે આપણે એને સર્વ કરી લઈએ. તમે મકાઈની ટિક્કીને ટોમેટો કેચઅપ અથવા લીલી કોથમીર અને ફુદીનાની ચટણી જોડે ખાશો તો એકદમ ટેસ્ટી લાગશે. જ્યારે વરસાદ પડતો હોય ત્યારે ગરમ ગરમ ચા જોડે ગરમ ગરમ ટિક્કી ખાશો તો ચાના સ્વાદમાં 2 ગણો વધારો થઈ જશે. તો તમે પણ આ રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.